हरे हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे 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 कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्णा। हरे कृष्णा प्रभु जी, हरे दंडवत प्रणाम। हरे कृष्ण हरे प्रभु जी, हरे कृष्णा। दंडवत कृष्ण प्रणाम। प्रभु जी, हरे दंडवत कृष्णा। प्रणाम। हरे कृष्णा। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। હરે કૃષ્ણ દંડવત પ્રણામ અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું। તો દેખાઈ રહ્યું છે કે રાજકોટમાં, વડોદરામાં અને શરદ વ્યાસ પ્રભુ ક્યાં છે? એ પણ વડોદરામાં જ છે। ત્યાં ઠંડી આવી ગઈ છે, પણ સુરતમાં ઠંડીઓ છે, ત્યાં ઠંડી નથી। છે પ્રભુજી, બહાર પ્રભુજી છે, બહાર છે। બહાર છે, તમારા ઘર સુધી નથી પહોંચી ને? ના નથી આવી। વેલુભા વાઘેલા ગાંધીનગર છો તમે? ના, અમદાવાદ। અમદાવાદ? તો અમદાવાદમાં તો નથી જ પહોંચી, દેખાઈ રહી છે। બીના માતા, બિનતા માતાજી બી નથી। એટલે રાજકોટ એકચ્યુઅલી મને એવું લાગે છે કે સુરતમાં તો ના જ હોય, કારણ કે ત્યાં દરિયો છે એટલે ઓછી ઠંડી હોય। મુંબઈમાં પણ ના હોય ઓબ્વિયસલી। ઓકે, ગ્રેટ, વેરી હેપી ટુ સી ઓલ ઓફ યુ। અને બધાને વિનંતી છે કે જેનું કોઈને પણ શેલ્ટરનું ફોર્મ ભરેલું હોય, જસ્ટ નામ કન્ફર્મ કરાવી દેજો, એટલે કોઈનું મિસ ના થઈ જાય। ફાઇનલી ઇટ ઇઝ ગોઈંગ ટુ ગુરુ મહારાજ ઓફિસ મે બી ટુડે। સો પ્લીઝ ઇન્ફોર્મ, તમે જેમને પણ આપ્યું હોય, તમારા કોઓર્ડિનેટર ટીચર હોય, દીપેશ્વરી પ્રેમા માતાજીની, હેમાંગીની માતાજી, और कीर्ति कुमार प्रभु, कल्पना माताजी, हुम सेवर यू हैव गिवन, प्लीज कन्फर्म કે મારું ફોર્મ પ્રોસેસમાં લઈ લીધું છે। એ મેં બી ગ્રુપમાં મેસેજ પણ નાખી શકો છો, જ્યાં તમે જપાનો મેસેજ નાખો છો ત્યારે। ચાલો આપણે મંગલાચરણની પ્રાર્થનાઓથી શરૂઆત કરીશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाया नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय।
ओम ओम नमो नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। जन्माद्यस्य तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः। तेने तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां वेद्यं वास्तवमत्र वस्तु शिवतं तापत्रयोन्मूलनम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतं श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। सद्यो रुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। सद्योरुद्यवरुध्यते कृतिभिः शुश्रूषुभिः तत्क्षणात्। निगमकल्पतरोर्गलितं फलं शुकमुखातमृतद्रवसंयुतम्। भागवतं रसमालयं मुहुरहो रसिकः भुवि भावुकः। रसमालयं मुहुरहो रसिकाः भुवि भावुकाः। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। श्रूयतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः।
कृष्ण पुण्यश्रवण कीर्तनः विधीयन्तः स्थो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् भद्राणि विधुनोति सुरेशताम् नष्टप्राये स्वभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्राये स्वभद्रेषु भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी भगवती श्लोके ઉત્તમ શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય સતત હંમેશા શ્રીમદ ભાગવતમના અને ભક્ત ભાગવતના સેવનથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન મૂળમાંથી નષ્ટ થઈ જાય છે. યસ, આજે તો અબરીશ પ્રભુ દેખાતા નથી. સો કીર્તિમાન સચિપુત્ર પ્રભુ સેવા આપવાના છે કે શું? હરે કૃષ્ણ પ્રભુજી. ના, મને નથી કીધું પ્રભુજી. હું તો નથી હતા પ્રભુજી, હતા પણ આજે તો અત્યારે આવ્યા નથી. હતા. અમરીશ પ્રભુ ઇઝ નોટ ધેર. ઓકે, એમને કોલ કરજો ને પ્રભુ જરા. હા પ્રભુજી, ખબર અંતર પૂછજો કે શું થઈ ગયું. કીધું હોય તો હું આવી ગયા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જોઈન થયા. બે જ શક્યતાઓ હોઈ શકે, ક્યાં ટોટલ પાવર કાપ અને બેટરી ડિસ્ચાર્જ, ક્યાં અમરીશ પ્રભુ મતલબ એવા અંતરિયાળ વિસ્તારમાં હોય કે ક્યાં નેટવર્ક ના હોય. નહીં તો આવે. બોલો બોલો પ્રભુ. 24/7. ભાગ્ય બનતું જ નથી કાંઈ એનું. હા, છેલ્લા 2.5 વર્ષથી. અમરીશ પ્રભુ, આજના યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આજના જપયજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, વ્રજરાણી વિનીતા માતાજી, જીવેશ્વર કૃષ્ણ પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિરલ પાઠક માતાજી, નૈના નડિયા માતાજી, નૈના માતાજી, અલ્પા વિક્રમ ગૌર માતાજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, કલાવતી કરુણા દાત્રી માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, સ્વાતિ માતાજી, બીએમ વાઘેલા માતાજી, વિમલા વ્રજરાણી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, સુલોચના શુક્લા માતાજી, અનિતાબેન ગોયલ માતાજી, દર્શના રાજગોર માતાજી, જયશ્રી પટેલ માતાજી, નિકિતા મોદી માતાજી, અર્ચના દવે માતાજી, શોભના માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, મીનાબેન રાવલ માતાજી, કૃપાલી લાડવા માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, ઉષાબેન માતાજી, ભૂપેન્દ્ર ભાઈ પ્રભુજી, અંકિતા ભટ્ટ માતાજી, જ્યોતિ વડગામા માતાજી, કિંજલ કોહલી માતાજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, વેરુબા વાઘેલા પ્રભુજી, હેમા મોદી માતાજી અને રાજેન્દ્ર સોની પ્રભુજી. ટોટલ 55 હતા. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. જોડાયેલા બધા ભક્તોનું ખૂબ જ અભિવાદન છે. હરે કૃષ્ણ. શિયાળાની સવારની અસર ચાલુ થઈ ગઈ છે. ઇનફેક્ટ આપણે ગુજરાતમાં તો કઈ છે જ નહીં. હવે ઠંડી જે આપણે બધા સુરક્ષિત છીએ. એક્સ્ટ્રીમ ઠંડી ઓછી છે.
લલિત કુમાર વેદ પ્રભુ તમે ડાકોર યાત્રામાં નથી આવી રહ્યા. ના પ્રભુજી. કંઈક સેટિંગ કરવા જેવું છે સેપરેટલી. પ્રભુજી અહીંયા આવો, દ્વારકાની કિંમત કરી લઈશ પ્રભુજી. હા, ડાકોરમાં રજીસ્ટ્રેશન છે દ્વારકાનું. અચ્છા. ડાકોર પથ્થર જોડે મજા આવશે. હા, દ્વારકાના ડાકોરમાં બેઠા છે રજીસ્ટ્રેશન કરવા કે ત્યાં આવવાનો છે કે નહીં. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 17મો અધ્યાય શ્લોક નંબર 20. આપણા ગઈકાલે ઓલરેડી 19 તો 20 બોલી લીધા છે, એની ચર્ચા કરવાની બાકી 20 છે. નંબરનો પ્રભુ. હા, ઓકે. સો 21 નંબરનો શ્લોક આવે છે આજે. શ્લોક તો બોલવો જ જરૂરી છે અને પછી 19-20ની ચર્ચા કરીશું. અને શ્લોક બોલવાથી જે એક વાઇબ્રેશન્સ ભગવાનના શબ્દોના ક્રિએટ થાય છે તે બહુ જ લાભ કરે છે સવારમાં. સ્પીક. સુત ઉવાચ સૂત ઉવાચ એવં ધર્મે પ્રવદતિ સ સમ્રાજ્ઞ દ્વિજ સત્તમઃ. એવં ધર્મે પ્રવદતિ સમાહિતેન મનસા વિખેદઃ પર્યચષ્ટતમ. સુત ઉવાચ. એનો સ્પેલિંગ છે ને એ હું જોઈ લઉં ગુજરાતીમાં શું સ્પેલિંગ આપેલો છે 20 નંબરનો. પ્રભુજી એવું જ છે, મિસ્ટેક વાળું છે. મિસ્ટેક વાળું સમ્રાટ અને જે છે ને શબ્દાર્થ એમાં ટ લખ્યું છે અને સંસ્કૃતમાં સમ્રાટ પેલું ડ ને ખોડો કર્યો છે. એટલે ત બોલવું કે સમ્રાંગ બોલવું? સમ્રાટ બોલવું પડશે કેમ કે નીચે શબ્દાર્થમાં સમ્રાટ આપ્યું છે. સમ્રાટ જ આપ્યું છે. સમ્રાટ જ છે પ્રભુ. સમ્રાટ છે તો મિસ્ટેક છે મતલબ આમાં. સંસ્કૃતમાં મિસ્ટેક છે. વેદાબેઝમાં શું છે પ્રભુ? વેદાબેઝમાં એક મિનિટ જોઈ લઈએ. હા, અનુવાદમાં પણ સમ્રાટ સમ્રાટ છે. અનુવાદમાં સમ્રાટ અનુવાદ ઠીક છે. વેદાબેઝમાં જોઈ લઈએ. અનુવાદમાં સમ્રાટ છે. સમ્રાટ જ છે અનુવાદમાં. અનુવાદ ઇઝ ઓલ રાઈટ. 17.21 સમ્રાટ. હા, સમ્રાટ છે. વેદાબેઝમાં પણ સમ્રાટ છે. એકચ્યુઅલી કાંઈ પણ હોય ને તો પ્રૂફ રીડિંગ છેલ્લે આમાં કરી નાખવાનું વેદાબેઝમાં. તો વેદાબેઝ ક્લિયરલી સેટ સમ્રાટ દ્વિજ સપ્તમા. સંસ્કૃતમાં તો ડ ને ખોડો કરેલો છે, વેદાવેદમાં પણ. એમાં શું છે કે ટ ને દ એકચ્યુઅલી જોડેલો છે. જે સંસ્કૃતનો શ્લોક છે એમાં સમ્રા પછી ટ ને દ્વ જોડી અને પછી જ સપ્તમા કર્યું છે. એટલે આપણે સમ્રાટ બોલી શકાય છે. આઈ થિંક લેટ અસ ડુ લાઈક ધેટ. એવમ ધર્મે સમ્રાટ દ આપ્યું ઉપર સંસ્કૃત જે શ્લોક કર્યો છે ને. હા, એ મેં જોયું. એમાં તમે નીચે જોશો ને એનું ઇંગ્લિશ જે આપેલું છે. હા, એટલે આપણે વિલ ફોલો ધેટ. ઇવન બોલવા માટેનો શ્લોક જે છે ને એમાં બી તમે જુઓ સમ્રાદ દ્વિજ સપ્તમા. એમાં સમ્રાદ જ કરેલું છે. So we may not be so perfect. Okay, let us try. एवं धर्मे प्रवदति स सम्राट द्विज सत्तमः. एवं धर्मे प्रवदति स सम्राट द्विज सत्तमः.
समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् समाहितेन मनसा पर्यचष्टतम् सुत उवाच सुत उवाच एवं धर्मे प्रवदति स सम्राट द्विजसत्तमः एवं धर्मे प्रवदति सम्राट द्विजसत्तमः समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् 5 પ્રભુજી અને 5 માતાજી 21મો શ્લોક વાંચે અને ડેફિનેટલી કાલે પણ આ શ્લોક બોલાશે એવી મને ખાતરી છે, કારણ કે 19-20ની ચર્ચા કરીશું. આજનો સમય પૂરો થઈ જશે તો આજે જે ન બોલાવી શકે તે કાલે બોલાવશે. યસ પ્રભુજી. સૂત ઉવાચ સુત ઉવાચ એવં ધર્મે પ્રવદતિ સ સમ્રાટ દ્વિજસત્તમા एवं धर्मे प्रवदति सम्राट द्विजसत्तमः समाहितेन मनसा विखेद पर्यचष्टतम् समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् सूत उवाच सुत उवाच एवं धर्मे प्रवदति स सम्राट द्विजसत्तमः एवं धर्मे प्रवदति स सम्राट द्विजसत्तमः समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् सूत उवाच उवाच एवं धर्मे प्रवदति स सम्राट द्विजसत्तमः एवं धर्मे प्रवदति सम्राट द्विजसत्तमः समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् सूत उवाच एवं धर्मे प्रवदति स सम्राट द्विजसत्तमः एवं धर्मे प्रवदति च सम्राट द्विजसत्तमः समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् समाहितेन मनसा विखेदः पर्यचष्टतम्
सूत उवाच सूत उवाच एवं धर्मे प्रवदति च सम्राट् द्विजसत्तमः एवं धर्मे प्रवदति स सम्राट् द्विजसत्तमः समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् समाहितेन मनसा पर्यचष्टतम् सूत उवाच सूत उवाच एवं धर्मे प्रवदति स सम्राट द्विजसत्तमः एवं धर्मे प्रवदति स सम्राट् द्विजसत्तमः समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् सूत उवाच सूत उवाच एवं धर्मे प्रवदति स सम्राट द्विजसत्तमः एवं धर्मे प्रवदति स सम्राट द्विजसत्तमः समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् सूत उवाच सूत उवाच एवं धर्मे प्रवदति स सम्राट द्विजसत्तमः एवं धर्मे प्रवदति स सम्राट द्विजसत्तमः समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् सूत उवाच सूत उवाच एवं धर्मे प्रवदति स सम्राट द्विजसत्तमः एवं धर्मे प्रवदति सम्राट द्विजसत्तमः समाहितेन मनसा विखेद पर्यचष्टतम् समाहितेन मनसा विखेदः पर्यचष्टतम् એટલે શું આપણે સુત ઉવાચ સુત ગોસ્વામીએ કહ્યું सूत ઉવાચ उवाच સૌ ગોસ્વામીએ કહ્યું એવમ એમ મૂર્તિમંત ધર્મ એવમ એમ મૂર્તિમંત ધર્મ મૂર્તિમંત ધર્મ પ્રવદતિમ આમ કહીને
પ્રવદતિમાં આમ પ્રવદિત છે. પ્રવદિત છે. હા પ્રભુજી, પ્રવદિત છે. અહીંયા શબ્દાર્થમાં પ્રવદિત લખ્યું છે અને ઉપર પ્રવદતિ હતું. ઓકે, પ્રવદિત આમ કહીને. પ્રવદિત આમ કહીને સહ તે સમ્રાટ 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 દ્વિજ સપ્તમઃ દ્વિજ શ્રેષ્ઠ દ્વિજ શ્રેષ્ઠ સમાહિતેન યોગ્ય ધ્યાનથી સમાહિતેન યોગ્ય ધ્યાનથી મનસા મનથી મનથી વિખેદઃ ભૂલ સિવાય વિખેદઃ ભૂલ સિવાય પર્યચષ્ટ પ્રત્યુત્તર આપ્યો પર્યચષ્ટ પ્રત્યુત્તર આપ્યો તમ તેને Translation by His Divine Grace, Abhay Charanarvind, A.C. Bhaktivedanta Swami Srila Prabhupadની જય. સૂત ગોસ્વામીએ કહ્યું, હે દ્વિજ શ્રેષ્ઠ, મૂર્તિમંત ધર્મનું આવું કહેવું સાંભળીને સમ્રાટ પરીક્ષિતને પૂર્ણ સંતોષ થયો અને કોઈ ભૂલ કે ખેદ વિના તેમણે જવાબ આપ્યો. વિક્રમી કૃષ્ણ પ્રભુ વાંચો. ભાવાર્થભાઈ શ્રી ભક્તિવેદાંત સ્વામી શીલા પ્રભુપાદની જય. ધર્મ પુરુષ બળદનું નિવેદન, ચિંતન અને જ્ઞાનથી ભરેલું હતું. તે દુઃખ પામતો સામાન્ય બળદ ન હતો. તે વાત સમજી શકવાથી રાજાને સંતોષ થયો. માણસ જો પરમેશ્વરના કાયદાનો જ્ઞાત ના હોય તો તે તત્વિક સત્યનો સ્પર્શથી આવી બાબતો કહી શકે નહીં. સમ્રાટ પણ એટલા જ વિચક્ષણ હતા, તેથી શંકાઓ કે ભૂલો વિના તેમને મુદાસર જવાબ આપ્યો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. વિચક્ષણ હતા અને મુદ્દાસર જવાબ આપ્યો. યસ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિની નામિને નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પદાયને ગૌર કથા ધામદાય નગર ગ્રામ તારીને નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનીતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓકે. ઓકે, સો 19, 20 અને 21 ત્રણ શ્લોકની ચર્ચા આપણે સાથે કરવાની છે. 19મા શ્લોકમાં થોડી ફિલોસોફી આપેલી છે. ફિલોસોફી શું છે? તો કે ઘણી બધી ભારતીય વિચારધારા છે. કેટલી વિચારધારા છે ભારતીયની? 6 પ્રકારની અલગ વિચારધારા છે. રાઈટ? 6 પ્રકારના ન્યાય પણ કહેવાય છે એને. તો એ પ્રમાણે ઘણા લોકો ફિલોસોફર અથવા દાર્શનિકો જેને કહેવાય, એ લોકો એવું કહે છે કે જીવને જે કાંઈ પણ સુખ અથવા દુઃખ પડે છે તેનો જવાબદાર જીવ પોતે છે. મારા જીવનમાં જે કંઈ પણ તકલીફ આવી રહી હોય, તમારા જીવનમાં જે કંઈ પણ તકલીફ આવી રહી હોય, બધી યુનિક છે. બરાબર? તમને જે તકલીફ પડે છે એ મને ન પડે, મને પડે છે તમને ન પડે. તમે જે સુખનો અનુભવ કરો છો, એક્ઝેક્ટલી એ જ સુખ અને એટલું જ સુખ બીજી વ્યક્તિ અનુભવી જ ના શકે. સમજો કે 2 ટ્વિન્સ બાળકો હોય, એક જ માતા પિતાના ઘરે એક જ સાથે જન્મ થયો છે. એકને તાવ આવે, બીજાને ન આવે. બની શકે ને? રાઈટ? એકને ગળ્યું ભાવતું હોય તો એને મીઠાઈ બનાવે તો આનંદ થાય, બીજાને નમકીન ભાવતું હોય તો એને કંઈક નમકીન બનાવ્યું હોય તો આનંદ થાય. રાઈટ? બોથ હેવ ડિફરન્ટ ટેસ્ટ.
સો સુખ અને દુઃખ જે છે એના માટે કોણ જવાબદાર, એ પ્રશ્ન જો પૂછવામાં આવે તો એનો અહીંયા આગળ જે 19મો શ્લોક છે એમાં જવાબ આપવાનો એક ટ્રાય કરવામાં આવ્યો છે કે મોટા ભાગના લોકો જે સમજે છે એ આ છે કર્મની થિયરી, તમે જેને કહો કર્મનો સિદ્ધાંત, જે આપણે ભગવદ્ ગીતામાં કયા કયા ચેપ્ટરમાં ભણીએ છીએ? ત્રીજા અને પાંચમા. ત્રીજા અને પાંચમામાં, થર્ડ અને ફિફ્થ. હરી બોલ. શિલા પ્રભુપાદની જય. આપણે બધા બહુ જ ભાગ્યશાળી છે. એકદમ પ્રશ્ન પૂરો થાય ને તરત જવાબ નીકળે. ધેટ મીન્સ બહુ જ સરસ અધ્યયન. શિલા પ્રભુપાદની ઈચ્છા જે છે એવું થયું છે. તો આપણ મોટા ભાગે લોકો શું માને કે કર્મના ફળ બધાએ ભોગવવા પડે છે અને પોતે જ જવાબદાર છે. કોઈને બહુ જ પૈસાદાર હોય અથવા તો કોઈ બહુ જ બુદ્ધિશાળી હોય, કોઈ બહુ જ સ્વરૂપવાન હોય, કોઈ બહુ જ ખ્યાતિવાળા કુટુંબમાં જન્મ લીધો હોય, તો આ બધું લોકો શું સમજે કે ભાઈ ડેફિનેટલી એના પૂર્વ કર્મના અનુસાર એને મળ્યું છે. અથવા કોઈને બહુ જ અહીંયા સુધી વાંધો નથી કે કોઈને કંઈ સારું થતું અને લોકો એવું સમજે કે એના પૂર્વ કર્મોના આધારે કંઈક મળ્યું છે. પણ લોકો પછી હાર્ડ હાર્ટેડ બની જાય આ થિયરીમાં. એમાં આવે કે ભાઈ કોઈને કોઈ તકલીફ પડી હોય, સમજો તમે પસાર થતા હો રોડ ઉપર અને કોઈ એક્સિડન્ટ થયેલો છે, બરાબર, અને એક્સિડન્ટ થયેલો છે અને તમે એવું માનો કે આને તો એના કર્મના ફળ ભોગવવા પડી રહ્યા છે, રાઈટ? સો એવું નહીં, પણ સ્ટીલ એક ફિલોસોફી એવી લોકો માનતા હોય છે, એનું એ ભોગવે. લોકો કેમ? એટલે 19મા શ્લોકમાં એવું કીધું છે કે ભાઈ ઘણા બધા ફિલોસોફરો એવું માને છે કે સુખ અને દુઃખ માટે પોતે જ જવાબદાર છે. દાખલા તરીકે બીજું એક સામાન્ય ઉદાહરણ, વિદ્યાર્થી જે છે સ્કૂલમાં એક વિદ્યાર્થીને 100માંથી 100 માર્ક આવે છે, બીજા વિદ્યાર્થીને 100માંથી માત્ર 35 માર્ક આવે છે. તો કોઈ કે કોણ જવાબદાર છે? તો જવાબદાર છે કે પેલાએ મહેનત કરી છે, આને નથી કરી. અચ્છા, ચલો ત્યાંથી વાત અટકે છે? ના. કોઈ કે ભાઈ આનું તો બિચારાનું મગજ જ નથી ચાલતું, મહેનત આ પેલા કરતા ડબલ કરે છે પણ આના માર્ક ઓછા આવે છે. બની શકે ને, રાઈટ? સો એ પણ છે. પણ એમાં પણ અગેન લોકો કર્મની થિયરી લાવતા હોય છે. કર્મની થિયરી શું છે? એટલે કે બેઝિકલી જે પ્રોફિશિયન્સી જેને કહે છે, એવું કહે છે કે તમે કોઈ પણ કાર્યમાં 10 લાખ કલાક ઇન્વેસ્ટ કર્યા હોય, ધેન યુ બીકમ માસ્ટર ટુ ધેટ. ધીસ ઇઝ સો કોલ્ડ થિયરી. અને એવું કંઈ નથી કે એનું કંઈ મોટા પેપર પ્રેઝન્ટેશન થયા હોય, પણ ઘણી બધી બુક્સમાં, ઘણા બધા સેલ્ફ હેલ્પ બુક્સમાં લોકો લખતા હોય છે. તો ધેન યુ ગેટ અ માસ્ટરી ઓન દેટ સબ્જેક્ટ. હવે દાખલા તરીકે કોઈ વ્યક્તિએ આખું જિંદગી કોઈ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવાનો રિયાઝ કર્યો અને ઘણા બધા લાખો કલાક એમાં ઇન્વેસ્ટ કર્યા, પછી નેક્સ્ટ જન્મમાં જાય, મે બી એને એવા ઘરે જન્મ મળે કે જ્યાં એના માતા પિતા જે છે એ સંગીતમાં ઇન્ટરેસ્ટ ધરાવતા હોય, અને બીજા બાળકને અથવા તો મોટાને, સમજો આપણે જ કંઈક શીખવું હોય ઇન્સ્ટ્રુમેન્ટ, તો આપણને જેટલી વાર લાગે એના કરતાં સાવ ઝડપથી એ નાનું બાળક શીખી લે. એક તો એ નાનું છે એટલે એનું ગ્રાસ્પિંગ પાવરફુલ હોય, દેટ ઇઝ વન પાર્ટ. પણ એના પૂર્વજન્મમાં એને એફર્ટ ઇન્વેસ્ટ કર્યા છે એટલે હી ઓર સી ઇમિડિયેટલી ગ્રાસ્પ ધેટ, હે ને, ફાસ્ટર ધેન અધર્સ. ત્યારે લોકોને એવું લાગે કે ના, આને તો આની સંગીતની ઇન્ટેલેક્ટ સારી આપેલી છે. ના, એવું નથી. he or she has invested that time earlier, right? તો ભણવામાં પણ કોઈ બાળક એવું હોય કે નબળું છે, એને ડબલ ટાઈમ આપે છે છતાં નથી થતું, પણ ઇફ he or she invest that time now, definitely it will help him or her later. એને ભલે અત્યારે એને એટલું આઉટપુટ નથી મળતું, બીજા વિદ્યાર્થીને મળે છે કારણ કે એને આગળ એ જ ડાયરેક્શનમાં એટલી એફર્ટ નાખેલી છે. એટલે સુખ અને દુઃખ જે છે એ વ્યક્તિ પોતે ખેડીને ઉત્પન્ન કરે છે. જેવી રીતે ખેતરમાં ઘઉં વાયા હોય તો ઘઉં જ આવે, પછી જુવાર ક્યાંથી આવે, એને લાઈક ધેટ. સો આ એક થિયરી છે કે પોતાના સુખ અને દુઃખનો પોતે જ ઉત્તરદાયિત્વ છે. બીજું એક આવે છે બી ફેક્ટર, પછી જે પ્રભુપાદ વાત કરે છે, આપણને 3 પ્રકારના જે કષ્ટ વેઠવા પડે છે. કયા 3 પ્રકારના કષ્ટ વેઠવા પડે છે? આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક. બરાબર. તો એમાંનો એક પાર્ટ છે બહુ સરસ, એમાંનો એક પાર્ટ છે આધિદૈવિક. આધિદૈવિકનો અર્થ શું છે?
દેવતાઓ દ્વારા આપણને જે કુદરતી જે આફતો આપણને આવે છે. હા, કુદરતી નેચરલ કેલેમિટી, નેચરલ કેલિમિટી, એના દાખલામાં શું શું આવે? અર્થક્વેક, વાવાઝોડું આવે, earthquake, આવે, flood, ફ્લડ આવે, વંટોળ, વંટોળ આવે, સાયક્લોન, સુનામી, ચક્રવાત, સુનામી, પૂર, ધરતીકંપ બધું જ આવી ગયું હે ને. તો આવી દેવી શક્તિઓ પણ સુખ દુઃખ માટે જવાબદાર છે કે નહીં? જુઓ, હમણાં કોરોના હતું, લગભગ ભાગ્યે જ કોઈ હોય કે એને કોરોના ના આવ્યો હોય હે ને. અને કેટલા બધા અફેક્ટ થયા, કેટલા લોકોની તો ઘણા મહિનાઓ સુધી આજીવિકા બંધ થઈ ગઈ હતી. ઘરમાં બેઠા બેઠા ઘણા બધા લોકોને ડિપ્રેશન આવી ગયું. તો આને કહી શકાય ને દેવી શક્તિ. આમાં કોઈનું, આમ જોવા જાવ તો વાંક કોનો હતો? તમારો વાંક હતો, મારો વાંક હતો? ના, કોઈનો વાંક નથી ને. કોરોના ફેલાયો એમાં વાંક કોનો? ગવર્મેન્ટનો વાંક છે ને, કોઈનો વાંક નથી. કોઈ એમ કે ભાઈ કોઈએ લેબોરેટરીમાં ચાઇનાએ બનાવ્યા અને ત્યાંથી ફેલાયા ને વોટ્સ એવર, ઠીક છે, એવું કંઈક હોઈ શકે. પણ બનાવવાની એક વસ્તુ છે, પણ ફેલાવાનું અગેન, રાઈટ? તો આ બધું દૈવી કહી શકાય ને. ઇટ ઇઝ ઓલ નોટ ઇન અવર કંટ્રોલ. તો એના કારણે પણ લોકોને તકલીફ વેઠવી પડે છે. અચ્છા, તકલીફની એક વાત થઈ. ક્યારેક એવું પણ બને છે કે દૈવી કારણોસર કંઈક ફાયદો પણ થઈ જાય અથવા તો કંઈક સુખ મળી જાય, વિચાર્યું જ ના હોય, ધાર્યું જ ના હોય. બની શકે છે ને એવું. મેની ટાઈમ્સ ઇટ હેપન્સ. પ્રભુજી આપણે થયું ને પ્રભુજી આ આપણને બધાને ફાયદો થયો છે કોરોનાથી. બધું મળ્યું. હા, હરી બોલ. કોરોના થી આપણને બધા એક થયા. વાવ, ગીતામાં જબરદસ્ત. તમે તો ગીતામાં મોટી વસ્તુ લઈ આવ્યા. કીર્તિવાન વેરી ગુડ કોઇન્સિડન્સ. દર્શના માતાજી ને સો અમૃત મળ્યું પ્રભુજી. આપણે બધાને નામાનિષ્ઠા પ્રભુજી ભાગવતમ અને ભગવદ્ ગીતાના શરણે લઈ આવે. કોરોનાનો જેને કહેવાય શ્રાપ, પણ શ્રાપને આશીર્વાદમાં બદલી નાખવામાં આવ્યો એને. એવું કહે છે કે બ્લેસિંગ્સ ઇન ડિસગાઇઝ. બ્લેસિંગ્સ ઇન ડિસગાઇઝ. અને તકલીફને તકમાં બદલી નાખી એને. સો આ બધું અવસરમાં, આપતને અવસરમાં. બહુ સરસ. તો આ બધું આપણા હાથમાં નથી હોતું. હવે દાખલા તરીકે આપણે તો ઘરે બેઠા હતા, બરાબર? અને હું માનું છું ત્યાં સુધી તમારામાંના ભાગ્યે જ કદાચ 90% લોકો એવા હશે કે જેમણે કદી ઝૂમ પણ નહીં વાપર્યું હોય. રાઈટ? મોબાઈલ એટલે શું? તો કે મેસેજ અને વોટ્સએપ, પછી એમાં ઝૂમ પણ આવે ને એમાં કનેક્ટ પણ થવાય ને. હું મારી પર્સનલી વાત કરું છું, રાઈટ? કે ક્યારેય ઝૂમ નહીં વાપરેલું. ઓફિસમાં પણ મોટા ભાગે મિટિંગો શેમાં થાય? તો કે ભાઈ કોલ ઉપર થાય, પેલી કોન્ફરન્સ કોલ કે એવી રીતે થાય. ક્યારે પછી આ બધું જે નવો કોન્સેપ્ટ આવ્યો કોરોના ટાઈમમાં, માઇક્રોસોફ્ટ ટીમ્સ અને ઝૂમ ને એ બધા, એને તો એની પહેલા ઝૂમ બહુ જ ઓછું પ્રચલિત હતું. તો આ બધું જે છે દૈવી કહી શકાય કે નહીં? કે ભગવાનની કૃપાથી ગુરુ મહારાજને એવી ઈચ્છા થઈ કે ભાઈ લોકો ઘેર બેઠા છે, એમને ગીતા શીખવાડો. અને એમના કહેવાથી એમને તો નામાનિષ્ઠા પ્રભુને કીધું કે તમે કરો. તો એકચ્યુઅલી આ વખતે જ્યારે જે લોકો મેંગ્લોર આવ્યા હતા એમને ખ્યાલ હશે, સાંજના પ્રશ્ન જવાબ ચાલતા હતા. તો એમાં નામાનિષ્ઠા પ્રભુને બોલવાનું આવ્યું, એમને કોઈ પ્રશ્નનો જવાબ આપવાનો હતો. તો નામાનિષ્ઠા પ્રભુ કે એક વખત કે પેલી ઇસ્કોનની ટ્રેનિંગ હતી, બધાને ઇસ્કોનમાં પણ જાત જાતની ટ્રેનિંગો આપ્યા કરે. તો કે એમાં પછી ગુરુ મહારાજ પણ હતા, જગન્નાથપુરીમાં હતા, કંઈક એવું કહેતા હતા. તો ગુરુ મહારાજે કીધું કે જો, નામાનિષ્ઠા પ્રભુને કીધું કે જો કે બેંગ્લોરમાં આ જે ફલાણા પ્રભુ છે એમને ઓનલાઈન ભગવદ્ ગીતા ક્લાસ કર્યા અને એમને 6000 રજીસ્ટ્રેશન પ્રાપ્ત થયા. તો નામાનિષ્ઠા પ્રભુ કે હું તો સાંભળીને દંગ રહી ગયો. મને કીધું કે તું પણ કર, નામાનિષ્ઠા યુ ઓલ્સો ડુ. તો નામાનિષ્ઠા પ્રભુ કે યસ ગુરુ મહારાજ, આઈ વિલ ડુ અને આઈ વિલ મેક 60,000 પાર્ટિસિપન્ટ. રાઈટ? તો એ વખતે કે મને પણ હસવું આવે, પણ કે 60,000 હું કરીશ પાર્ટિસિપન્ટ. અને ખરેખર પહેલી વાર જ્યારે પહેલું જ બેચ ચાલુ કરી એમને હતું કે આવશે કંઈક 2-3 હજાર રજીસ્ટ્રેશન, સીધા 20,000 રજીસ્ટ્રેશન અને ફર્સ્ટ બેચ ઇટસેલ્ફ. તો આ બધું, અને એમને જે ઈચ્છા થઈ કે હું આ બધું કરું, ફેલાવું. હજી પણ તમે જુઓ જાત જાતના આઈડિયાઝ. હવે પેલું ચેટબોટ વાળો આઈડિયા લાયા છે, ખબર છે? પેલું કે અંદર લખો તમારે અંદર કે તમારે ગીતામાં ઇન્ટરેસ્ટ છે તો કે હા, તો ફટ દઈને આવી જાય. કઈ ભાષા? તો કે આ ભાષા.
પછી દઈને આવી જાય કયો ટાઈમ, તો કે આ ટાઈમ. તમે શેમાં છો, યુથ, એડલ્ટ કે કિડ્સ, કે અમે આમાં છો, ફટ દઈને કનેક્ટ થઈ જાય. એવું બધું જાત જાતનું નવું નવું વિચારી રહ્યા છે. તો આ બધું જે છે દૈવી કહી શકાય. ઇટ ઇઝ નોટ નોર્મલ, ઇટ ઇઝ હેલ્પિંગ. તો સુખ અને દુઃખના સંબંધમાં ઘણા બધા વિચારધારા ચાલે છે એને. અને એકચ્યુઅલી ઘણા લોકો તો એવું પણ કહે છે કે આત્મા જે છે એ દેહનો સ્વામી છે અને આત્મા જ સુખ અને દુઃખ આપે છે. જેવી રીતે ભગવદ્ ગીતાનો રેફરન્સ પ્રભુપાદ કહે છે, આત્મૈવ આત્મનો બંધુર આત્મૈવ રિપુરાત્મના. આત્મા જ એટલે કે મન જે છે એ જીવનો મિત્ર છે અને શત્રુ પણ છે. મનના કારણે સુખ અને દુઃખ ઉત્પન્ન થાય છે. નહીં તો ગમે તેવી ખરાબ પરિસ્થિતિમાં પણ વ્યક્તિ સુખી રહી શકે છે અને ગમે તેવી સારી પરિસ્થિતિમાં વ્યક્તિ દુઃખી રહી શકે છે. એટલે એનું એક કારણ મન પણ છે. તો 3 કારણોની ચર્ચા થઈ આપણે. એક કારણ છે કે વ્યક્તિના પોતાના કર્મ, રાઈટ. બીજું કારણ શું થયું, તો કે દૈવી શક્તિ. અને ત્રીજું કારણ શું થયું, તો કે વ્યક્તિનું પોતાનું મન જે છે એ ગમે તેવી ખરાબ પરિસ્થિતિમાં સુખ અને ગમે તેવી સારી પરિસ્થિતિમાં દુઃખ આપી શકે છે. તો આ રીતે અનેક કારણો હોઈ શકે છે કે જેના કારણે વ્યક્તિને સુખ અને દુઃખ મળી શકે છે, એવું 19મા ચેપ્ટરમાં કહે છે. અને ખરેખર જેનામાં શ્રદ્ધા ના હોય, ભક્તિ યોગમાં ના આવ્યો હોય, એ તો બિચારો આખી જિંદગી કન્ફ્યુઝ જ રહે એને, કે એને ખબર જ ના પડે. અને છેવટે પછી આ બધી ફિલોસોફીઓમાંથી જેને કહેવાય ને કે આમ ઉબાઈ જાય, એટલે પછી એવું કે એવરીથિંગ હેપન્સ બાય ચાન્સ. એને ટોટલી જેને કહેવાય કે માયાવાદી તરીકો, અથવા તો ટોટલી શ્રદ્ધા વિહીન જીવન. એને કઈ પણ વસ્તુ થાય ને બાય ચાન્સ થઈ ગયું કે. પ્રભુ જબરજસ્ત પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ ઘણી વાર એટલા સ્ટ્રોંગલી કહે, નથિંગ હેપન્સ બાય ચાન્સ. કે આ દુનિયામાં કશું જ બાય ચાન્સ નથી બનતું, કારણ કે આપણે કેલ્ક્યુલેટ નથી કરી શકતા, આપણે સમજી નથી શકતા. ધેટ મીન્સ આપણને લાગે બાય ચાન્સ છે. દાખલા તરીકે આપણે કહીએ, પ્રભુ કે તારા અગણિત છે. અગણિત કેમ કહીએ છીએ? કારણ કે આપણું લોકલ કેલ્ક્યુલેટર, આપણું દિમાગ છે કે જે કંઈ પણ છે ગણી નથી શકતું, એટલે કે અગણિત છે. ધરતીના રચકણ અગણિત છે. ના, પણ ભગવાન માટે એવું નથી. અને આપણને સમય જે છે શાશ્વત લાગે. ભગવાન માટે બધું જ પોસિબલ છે. એટલે એમના માટે એ અગણિત ન કહી શકાય. અને એવી રીતે અહીંયા આગળ કીધું છે, પ્રભુપાદ કહે છે કે આપણને એવું લાગે કે સુખ ને દુઃખ જે છે બાય ચાન્સ આવે છે. બાય ચાન્સ કશું નથી આવતું. અને એવરીથિંગ હેપન્સ બાય ધ વિલ ઓફ કૃષ્ણ. સર્વ કારણમ ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ બધા જ કારણોના કારણ શ્રી કૃષ્ણ છે. અને એવરીથિંગ હેપન્સ બાય હિઝ વિલ. હા, પણ એ કેવી રીતે કારણોના કારણ છે? એવું નથી કે દરેકના પર્સનલ જીવનમાં આવીને ડિસાઈડ કરે છે કે આનું આમ કરવું કે તેમ કરવું. ના, એમને આખી સિસ્ટમ બનાવેલી છે. એ સિસ્ટમથી એ પોતે અનભિજ્ઞ રહે છે. રાઈટ, જળ કમળવત એનાથી દૂર રહે છે. કાર્યકારણનો નિયમ બનાવી દીધો, રાઈટ. એટલે વ્યક્તિ, અને નિયમ શેના માટે બનાવી દીધો? કે વ્યક્તિનું પોતાનું શુદ્ધિકરણ થાય. એના માટે ખોટું કરે એને કંઈક ભોગવવું પડે, સારું કરે એને કંઈક ફળ મળે, રાઈટ. તો એવું એમને એટલા માટે ગોઠવ્યું કે વ્યક્તિ આમાંથી પસાર થઈને ધીરે ધીરે એની ચેતનાનું ઉર્ધ્વીકરણ થાય. તેના માટે કર્યું છે. એવું નહીં કે પેલી પનિશમેન્ટ માટે કર્યું છે. પ્રભુપાદ એમના લેક્ચરમાં કહે છે કે ગવર્મેન્ટ જેલ બનાવે છે, ગવર્મેન્ટ ન્યાયાધીશ અને ન્યાયાલયની સિસ્ટમ બનાવે છે. શેના માટે? લોકોને પનિશ કરવા માટે? ના, પનિશ કરવું એ પર્પસ નથી. પર્પસ એ છે કે એમને સુધારી દેવા, એ લોકો કાયદાનું પ્રોપરલી પાલન કરે તેવી વ્યવસ્થા કરવી, અને એ લોકો સારી રીતે જીવન જીવી શકે, બીજાને પણ સારી રીતે જીવવા દે તેની વ્યવસ્થા કરવી. રાઈટ, ધેટ્સ વાય ધીસ સિસ્ટમ ઇઝ મેડ. પણ ગવર્મેન્ટ પોતે એનાથી અનભિજ્ઞ છે. દાખલા તરીકે તમે એમ કહો કે પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટ જવાબદાર છે કે ફલાણા ચુકાદામાં આ વ્યક્તિને મોતની સજા થઈ ગઈ, તો એ તો એનાથી એવું ના કહી શકાય ને આપણે. પણ ન્યાયાધીશને, ન્યાયાલયને, આખી સિસ્ટમ જે છે એ ભારતીય સરકારને જવાબદાર છે એમ કહી શકાય? હા, કહી શકાય, ચોક્કસ કહી શકાય, રાઈટ. તો એના જેવું છે. અને પછી 20મા શ્લોકમાં બહુ સરસ આવે છે કે જે લોકો ભગવાનને માને છે એને, એ લોકો બહુ જ ક્લિયરલી સમજે છે કે ભગવાન જે છે સર્વ કારણોના કારણ છે, અને મારા જીવનમાં જે કંઈ પણ આવે છે એ શ્રી કૃષ્ણની પરમિશનથી આવે છે. અને ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ અન્ડરસ્ટેન્ડિંગ કે આપણે જો એવું માનીએ કે મારા જીવનમાં બનતી ઘટનાઓ, મારા જીવનમાં આવેલી વ્યક્તિઓ, મારે
પસાર થવા પડતા અનુભવો, ભલે સુખના હોય કે દુઃખના હોય, એ બધા જ શ્રી કૃષ્ણની ઈચ્છાથી અને પરમિશનથી આવે છે અને એ મારા આધ્યાત્મિક વિકાસ માટે જરૂરી છે. એવું જ્યારે આપણે માનીએ તો આપણે સાચા ભક્ત બનવા તરફ પ્રગતિ કરી રહ્યા છીએ, વૈષ્ણવ બનવા તરફ પ્રગતિ કરી રહ્યા છીએ. અને ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે એવું ક્યારે ન હોઈ શકે કે આપણે પૂરેપૂરા ગુણોથી ભરેલા હોઈએ કે પૂરેપૂરા અવગુણોથી ભરેલા હોઈએ. કંઈ ને કંઈ કોમ્બિનેશન આપણામાં હોય જ છે. ઘણી બધી ખામીઓ હોય છે, ઘણું બધું સારું પણ હોય છે, રાઈટ, ડિપેન્ડિંગ અપોન અવર કન્ડિશનિંગ. કન્ડિશનિંગ એટલે કે વ્યક્તિની ગુણ, જે 3 ગુણો જે છે એના પ્રત્યેની લિપ્તતા. અને આપણે બધા અહીંયા આગળ આ ભૌતિક શરીરમાં છીએ એનું એકમાત્ર કારણ તો એ જ છે કે આપણે કોઈને કોઈ રીતે કાંઈ એન્જોય કરવું હતું, કાંઈ કંટ્રોલ કરવું હતું, કાંઈક પ્રોપરેટર બનવું હતું, એટલે આપણે અહીંયા છીએ. માટે આપણે 3 ગુણોથી કન્ડિશન છીએ અને માટે આપણે ભક્તિ કરીને એમાંથી છૂટવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, રાઈટ. હરે કૃષ્ણનો જપ કરીને, ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરીને વી આર ટ્રાઇંગ ટુ કમ આઉટ ઓફ ઇટ, રાઈટ. અને એમાં આપણે સફળ ક્યારે બનીએ કે આપણને જ્યારે એ રિયલાઇઝેશન ચાલુ થાય, નથિંગ હેપન્સ વિધાઉટ હિઝ પરમિશન એન્ડ એવરીથિંગ હેપન્સ વિથ હિઝ પરમિશન. કૃષ્ણ આપણને એમાંથી પસાર થવા દેવા માગે છે. કોઈ એમ કે ભાઈ મને તો, હવે દાખલા તરીકે હું એમ કહું કે મને તો ઓફિસમાં જે વાતાવરણ છે તે વાતાવરણ મને કૃષ્ણ કોન્શિયસ બનાવવા માટે અથવા રહેવા માટે અયોગ્ય છે. ઇઝ ઇટ ગોઈંગ ટુ હેલ્પ મી? રાઈટ, નો. કૃષ્ણ હેઝ પુટ મી ઇન ધીસ કન્ડિશન બીકોઝ આઈ નીડ ટુ બી પ્યોરિફાઈડ, રાઈટ. મારે શુદ્ધિકરણની જરૂર છે, માટે મને પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. દાખલા તરીકે કોઈ કે મારા સાસુ સસરા છે અથવા મારા કુટુંબીજનો છે એ બિલકુલ કૃષ્ણ કોન્શિયસ નથી, તો એ લોકો સમજી શકતા નથી કે હું કેમ જપ કરું છું, હું કેમ ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરું છું. મારા બાળકો, મારી પત્ની, મારા પતિ નથી સમજી શકતા. બટ ધેન કૃષ્ણ વોન્ટ્સ અસ ટુ પાસ થ્રુ ધેટ એક્સપિરિયન્સ, રાઈટ. અને એમ કરતાં કરતાં એમને સાથે લઈને એ જ આપણી ફરજો અદા કરતાં પ્રેમ આપતા એમને જ્યારે આપણે કૃષ્ણ કોન્શિયસ બનીએ તો આપણી સાચી શુદ્ધિકરણની પ્રક્રિયા થાય. એટલે સુખ અને દુઃખ જે કંઈ પણ મળે છે, ઇનફેક્ટ પ્રભુપાદ તો આગળ કહે છે કે સુખ અને દુઃખ સિવાય જન્મ, મૃત્યુ, જે કંઈ પણ ભય આપણે સહન કરવો પડે છે, અહિંસા, અભય, સમતા, તુષ્ટિ, તપ, દાન, યશ, અપયશ, આ બધું જ જે છે ભગવાને કીધું છે તેમ મારા દ્વારા ઉત્પન્ન થાય છે. ભગવાને ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના 4થા અને 5મા શ્લોકમાં કીધું છે, પ્રભુપાદ સરસ મેન્શન કરે છે, સુખમ દુઃખમ ભવો ભાવો ભયમ ચા ભયમ એવ ચ અહિંસા સમતા તુષ્ટિ તપોદાનમ યશો યશ ભવંતી ભાવા ભૂતાનામ મત્ત એવ પૃથગ્વિધા. આ બધું મારા કારણે થાય છે, કૃષ્ણ એવું કહે છે. એટલે કૃષ્ણ ઇઝ પર્સનલી ઇન્વોલ્વ. અને જેમ જેમ વ્યક્તિ ભક્તિમાં આગળ વધતો જાય, સારી રીતે જપ કરતો જાય, એકાગ્રતાથી સાંભળતો જાય, કૃષ્ણ એના જીવનના પ્રત્યેક પરિસ્થિતિમાં ઇન્વોલ્વ થાય છે, પર્સનલી ઇન્વોલ્વ થાય છે, રાઈટ. પર્સનલી, આ શબ્દ પ્રભુપાદ બહુ જ ભારપૂર્વક ઘણી બધી વાર કહે છે અને લખે પણ છે. અને ડિવોટીની લાઈફમાં જે કંઈ પણ બને છે, કૃષ્ણ પર્સનલી ઇન્ટરેસ્ટ લે છે. ક્યારેક એવું થાય, હવે દાખલા તરીકે પ્રભુપાદના શિષ્ય હિઝ હોલીનેસ ભક્તિ તીર્થ સ્વામી મહારાજ, હિઝ હોલીનેસ કદમકાનંદ સ્વામી મહારાજ, they are so pious, અને છતાંય એમને કેન્સર કેવી રીતે થાય? અથવા કોઈ એમ કે હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજને પેરાલિસિસ કેવી રીતે થાય? અથવા કોઈ એમ કે હિઝ હોલીનેસ રાધા ગોવિંદ મહારાજને પેરાલિસિસ કેવી રીતે થાય? રાઈટ. બટ they don't think so. They are very clear. This is Krishna's mercy, જે કંઈ પણ થઈ રહ્યું છે. અને they really think of Krishna in all such adversities. અને આપણે બધાએ આ શીખવા જેવું છે. જે 20મા શ્લોકમાં કીધું છે કે આમ જોવા જાવ તો સીધું ભગવાનને કનેક્ટ કરવા મુશ્કેલ છે. ભગવાન કેવી રીતે આવું કરી શકે? પરંતુ કશું જ ભગવાનથી સ્વતંત્ર છે જ નહીં. નથિંગ ઇઝ એબોવ કૃષ્ણ. અને ભગવાનને કોઈના પ્રત્યે ધૃણા કે દ્વેષ પણ નથી. દાખલા તરીકે કોઈ બહુ જઘન્ય કાર્ય કરે, પાપી હોય, છતાંય ભગવાન એનો શ્વાસ રોકી દે છે? નથી રોકતા. એના માટે પાણી અવેલેબલ છે, અનાજ મળે છે અને મળે છે, રાઈટ. કૃષ્ણને કોઈના પ્રત્યે દ્વેષ નથી. એટલે કે છે ને, અપિચેત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ. ગમે તેવો દુરાચારી હોય, પણ જો ભગવાનની ભક્તિ અનન્ય રીતે કરવા માંગે તો કૃષ્ણ બધી જ સપોર્ટ કરે છે. એટલે સુખ અને દુઃખ પણ જે છે એ બધું ભીષ્મદેવે પણ જેવી રીતે કીધું હતું કે
દરેક કારણોના કારણ જે છે ભગવાન છે. જ્યારે પહેલા એમ કીધું ને કે જ્યારે યુધિષ્ઠિરને શાંત કરવા હતા કે તમે તો કેટલા દુઃખ વેઠ્યા, આ દુઃખ વેઠ્યું, પેલું દુઃખ વેઠ્યું, ફલાણું દુઃખ વેઠ્યું, ઢીકણું દુઃખ વેઠ્યું, આ બધું કહીને પછી છેવટે શું કહે છે કે કાળ જે છે આ બધાનો નિયતિ છે, એને પ્રકૃતિ. અને પછી છેવટે શું કહે છે, કાળ કોણ છે? તો કે જેવી રીતે ભગવદ્ ગીતામાં ભગવાને કીધું કાલોસ્મિ, હે ને. સો બહુ સરસ ભગવાન કહે છે કે ભગવદ્ ગીતાના 9મા અધ્યાયમાં પણ સમોહમ સર્વભૂતેષુ નમે દ્વેષ્યોસ્તિ ન પ્રિય યે ભજંતી તુ મામ ભક્ત્યા મયી તે તેષુ ચાપ્યહમ. હું કોઈનો દ્વેષ નથી કરતો, કોઈ ગમે તેવો ખરાબ હોય, ઇવન ભગવાનને પણ કોઈ ઘણીવાર ગાળો દેતા હોય અથવા તો એમ કે ભગવાન જેવી કોઈ વસ્તુ નથી, તો એ ભગવાન એનો દોષ નથી કરતા, દ્વેષ નથી કરતા. હા, ભગવાન કે હું કોઈનો પક્ષપાત પણ નથી કરતો. એવું છે કે કોઈનો ઓક્સિજન ઓછો કરી દીધો, હે, કોઈનું અનાજ ઓછું આપી દીધું, કોઈને પાણી ના મળે, ના, બધું જ કરે છે. પરંતુ જે વ્યક્તિ ભક્તિભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે અને હું તેનો પણ મિત્ર છું. એટલે કૃષ્ણને જે ખરેખર ભક્તિ ચાલુ કરી દે છે, કૃષ્ણ પર્સનલી ટેક્સ કેર. બહુ સરસ પ્રભુપાદ બોલે છે, હી પર્સનલી ટેક્સ કેર, હી પર્સનલી ટેક્સ ઇન્ટરેસ્ટ ઇન હિઝ લાઈફ. અને આ છે ને અનુભવવાની વાત છે. પ્રભુપાદ કહે છે કે મને જ્યારે મારું બધું જ ધન લૂંટાઈ ગયું, એને ત્યારે આમ જોવા જાવ તો વ્યક્તિ ડિપ્રેસ ના થઈ જવો જોઈએ. આખા ભારતનો નંબર 3 ફાર્મિસ્ટ, અને એનું બધું જ કોઈ ઉલેચીને જતું રહે, એમના નીચે કામ કરવા વાળો બધું જ ચોરી કરી જાય અને બિઝનેસ આખો પડી ભાગે, તો ડિપ્રેશનમાં ના આવી જાય માણસ. આજકાલ તો નહીં, તમે સાંભળ્યું હશે પેલા કાફે ડે આખા ભારતની છે અને વિશ્વમાં પણ ફેલાઈ. અને એના માલિકને જ્યારે થોડુંક લોનની બેંકની લોન ભરવાનો એ થયો, એને મેંગ્લોરનો વ્યક્તિ છે, એને નદીમાં નેત્રાવતીમાં પડતું મૂકીને એને આત્મહત્યા કરી લીધી. યંગ માણસ. અને આજે 2 દિવસ પહેલા તો કેટલા ઇન્ટરવ્યુમાં ને એ બધામાં આવે, કોન્ફરન્સોમાં ને એ બધા, અને એને આત્મહત્યા કરી લીધી. તો પણ પ્રભુપાદ કે મને જ્યારે આવું થયું તો મને બહુ આનંદનો અનુભવ થયો. હા, કૃષ્ણ, એમને પેલો શ્લોક યાદ આવ્યો તો કે હું જેની ઉપર અનુગ્રહ કરું છું તેનું હું ધન હરી લઉં છું, તેના હું કુટુંબી હરી લઉં છું, આમ કરું તો કે મને તો બહુ આનંદ થયો. રાઈટ, ધીસ ઇઝ કૃષ્ણાઝ મર્સી. સો ધીસ ઇઝ, આ એંગલ તો આપણે ખરેખર એને કહેવાય ને કે આપણે ખાલી વાત કરી શકીએ, આપણે કૃષ્ણને પ્રાર્થના કરીએ કે કૃષ્ણ અમને પણ એ સમજમાં આવે, એને કે આ શું પ્રભુપાદ કહેવા માંગે છે આપણને 20મા શ્લોકમાં. ઓકે, 21ની થોડી ચર્ચા બાકી છે, જે 22ની સાથે કાલે લઈશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ જય. ગ્રંથરાજ શ્રીમદ્ ભાગવતમ કી જય. સદગુરુદેવ ગુરુદેવ કી જય. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. યસ, વિમલા વ્રજરાની માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. યસ માતાજી, બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે એટલે કૃષ્ણ. હજુ પણ છે ને રજીસ્ટ્રેશન નો પ્રભુજી. પ્રોબ્લેમ થઈ રહ્યો છે પ્રભુજી. તો હા, એના લઈને છે ને મારે એકચ્યુઅલી મારા સનનું છે ને ઇંગ્લિશમાં કરાવવું છે, બીકોઝ એની સ્કૂલમાં કોન્ટેસ્ટ આવ્યો છે આપણા ભગવદ્ ગીતાને રિલેટેડ ઇસ્કોનનું છે. તો એને વર્ડ્સ માટે મારે ઇંગ્લિશમાં કરાવવું, તો મને લિંક એવું કંઈક મળશે? માતાજી કિડ્સ બેચ માટે તેને બધામાં તકલીફ છે, એડલ્ટમાં અત્યારે થવા ના માંડી ના, છે. અમરીશ ગ્રુપ પ્રભુજી, અમરીશ પ્રભુજી, આપણે ડાયરેક્ટ એમને એન્ટ્રી કરાવી દેવાની. આપણે પણ ગઈકાલે એમ, હા, ઇંગ્લિશમાં પણ કરાવી દઈશું આપણે, બરાબર. આપણા જે બી કોન્ટેક્ટ હોય ને એનાથી કરી દેવાનું પ્રભુ. સો પણ હજુ કિડ્સ ના ગ્રુપમાં દરેકમાં પ્રોબ્લેમ છે એમ કહું છું. એડલ્ટમાં એમાં ડાયરેક્ટ થઈ જશે એન્ટ્રી, પણ કિડ્સમાં હજુ ગ્રુપ ક્રિએટ નથી થયા. એ જૂના ગ્રુપ રિનેમ કરતા હોય છે, એટલે લિંક નહીં થયું એવું છે. ઓકે, હું પણ ચેક કરું. ગઈકાલે દેવિકા માતાજી જોડે મારું ઇન્ટરેક્શન થયું હતું, તો એમને કીધું હતું કે લગભગ સેટ થઈ ગયું છે, પણ હું ફાઇનલ કન્ફર્મેશન આપીશ એમ કરીને એમને કીધું હતું. તો એડલ્ટમાં થઈ ગયું છે, એમાં નવા નવા ગ્રુપ બનાવી દીધા છે, પછી એને કોમ્યુનિટીમાં મર્જ કરવાના છે. પણ કિડ્સનું હજુ ગ્રુપ નથી બન્યું, અને કિડ્સમાં એ લોકો જૂના ગ્રુપને કન્ટિન્યુ કરીને રિનેમ કરી નાખતા હોય છે અને લિંક કરતા હોય છે. તો એમાં કંઈક લોચો આવ્યો છે એટલે.
તો આજે ચેક કરીને વિમલા માતાજી વિલ ઇન્ફોર્મ, બરાબર? આજે થઈ જ જવું જોઈએ. 1 જાન્યુઆરીનો ટાઈમ છે એટલે હોપફુલી આજે તો થઈ જવું જોઈએ. તો લેટસ ડાયરેક્ટલી એડ કરાવી દેવાનું અમરીશ પ્રભુ, બરાબર? હા પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સો ડુ ધેટ. અને ગઈકાલે વિજયસિંહ અને જયદીપસિંહ ગોહિલ પ્રભુજીએ લગ્ન ગ્રંથિ જોડા બદલ શ્રી રાધા ગોવિંદ ભગવાનના ચરણે ધૂપ અને નૈવેદ્ય સેવા અર્પણ કરેલી છે. આમાં ગ્રુપમાં છે પ્રભુ? હા, ગ્રુપમાં મૂક્યું ને. એક જ મિનિટ. સુદામા સેવાનો પેલા સુદામા સેવાનું ગ્રુપ જ હું ઓપન કર્યું છે. છેલ્લે લાસ્ટ જ છે એમનો. સોમવાર, આજે મંગળવાર. જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુએ મૂકેલું છે. હા હા હા, ઓકે. સો વિજયા ઝાલા માતાજી આપણા ડિવોટી પાર્ટિસિપન્ટ્સ છે. અને યસ, આઈ થિંક L3માં છે, L2માં છે પ્રભુ? L2માં છે. L3માં પણ છે. L3માં પણ છે. ઓકે. 1 2 3 ત્રણેયમાં આવે છે. ત્રણેયમાં છે. વેરી નાઇસ. સો વિજયા ઝાલા માતાજીના લગ્ન થયા છે અને આપણે બધા એમને હેપી કૃષ્ણા કોન્શિયસ લાઈફ, મેરેજ લાઈફ વિશ કરીએ. અને ભગવાન તેમને અને તેમના જીવનસાથીને ભગવત ભક્તિમાં જોડે અને તેમના જીવનને તેઓ સફળ કરી શકે તેવી આપણે પ્રાર્થના કરીશું. એમને ધૂપ અને નૈવેદ્ય સેવા અર્પણ કરી છે. તે ઉપરાંત એક મેસેજ છે, અમરીશ પ્રભુ લખે છે કે એમના માસી જે છે એક્સપાયર થઈ ગયા છે, તો તેમના માટે પણ આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ. રાઈટ અમરીશ પ્રભુ? હા પ્રભુજી. તો આપણે બધા સાથે હરે કૃષ્ણ મહામંત્ર કરીશું. 1 ફોર વિશિંગ વિજયા માતાજી અને જયદીપસિંહ ઝાલા પ્રભુ, એમના હસબન્ડ ને હેપી કૃષ્ણા કોન્શિયસ મેરિડ લાઈફ, અને એમના માસીના આત્માને ભગવાન સદગતિ પ્રાપ્ત કરાવે અને જ્યાં પણ હોય ત્યાં તેમને ભક્તિમય સેવાનું વાતાવરણ સાંપડે. તેના માટે આપણે બધા હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ.